નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય સંસ્કૃત ગદ્યપાઠ ક્રમાંક 13 ગદ્યપાઠ નંબર 13 દિષ્ટિયા ગોગ્રહણમ સ્વંતમ સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત થયું છે. ભાગ નંબર 5. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના પાઠમાં અભિમન્યુ અને ભીમ વચ્ચે જે સંવાદ થાય છે તે જોયો. તેમાં અભિમન્યુને ભીમ પોતાના વચલા પિતા જેવું કથન એટલે કે વાક્ય બોલ્યા હતા, તેથી તેમના પર શંકા જ થાય છે. તો હવે પછી આપણે આગળનો પાઠ જોઈશું. સર્વપ્રથમ તમે તમારી બુકમાં હું જ્યારે વાંચન કરું ત્યારે તમારે તમારી પુસ્તકમાં જોવાનું રહેશે. તતઃ પ્રવિશતિ ઉત્તરઃ તાત અભિવાદયે રાજા આયુષ્માન ભવપુત્ર અપિ પૂજિતઃ કૃતકર્મણઃ યોદ્ધાઃ. ઉત્તરં પૂજિતઃ પૂજ્યતમસ્ય ક્રિયતાં પૂજા. રાજા પુત્ર કસ્ય ઉત્તરઃ ઇહાત્ર ભવતઃ ધનંજયસ્ય. રાજા કથમ ધનંજયસ્ય ઇતિ. ઉત્તરઃ અથ કિમ અત્ર ભવતા શ્મશાનત નિચધનુઃ તૂણે ચાક્ષસાયકે ચાદાય ભીષ્માદયઃ નૃપાઃ ભગ્ના વયં ચ પરિરક્ષિતાઃ. રાજા એવં એતત બૃહન્નલાઃ પ્રસીદતુ મહારાજઃ. ઉત્તરઃ વ્યપનયતુ શંકામ અયમ એવ ધનુર્ધરઃ ધનંજય. બૃહન્નલાઃ યદિ અહમ અર્જુન તર્હિ અયમ ભીમસેન અયમ ચ રાજા યુધિષ્ઠિર. અભિમન્યુ ઇહમ અત્ર ભવन्तઃ મે પિતરઃ તેન ખલુ. ત્યાર પછી શ્લોક આવે છે કે ન રુષ્યંતિ મયા ક્ષિપ્તા હસ્તંચ ક્ષિપંતિ મામ દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ પિતરો યેન દર્શિતાઃ. ઇતિ ક્રમેણ સર્વં પ્રણમતે સર્વે તસ્મૈ આશીર્વાદં વદન્તિ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પાઠમાં આવતા અપરિચિત શબ્દ જોતા જઈશું અને અનુવાદ કરતા જઈએ. તત પ્રવિશતિ ઉત્તરઃ. પછી ઉત્તર પ્રવેશે છે. વિદ્યાર્થી મિત્રો, ઉત્તર એ વિરાટ રાજનો પુત્ર હતો. ઉત્તર કહે છે, તાત અભિવાદયે પિતાજી, હું પ્રણામ કરું છું. રાજા આયુષ્યમાન ભવ પુત્ર તું દીર્ઘાયુ થા. અપિ પૂજિતાઃ કૃતકર્મણઃ યોદ્ધાઃ. જેમણે પરાક્રમના
કાર્ય કર્યા હોય તેવા યોદ્ધાઓ કૃતકર્મણાઃ યોદ્ધાઃ. અહીં સ્ક્રીન પર આ શબ્દ જોવા મળે છે કે કૃતકર્મણઃ યોદ્ધાઃ એટલે કે જેમણે પરાક્રમના કામ કર્યા હોય તેવા યોદ્ધાઓ. પુત્ર તો દીર્ઘાયુ થા, જેમણે પરાક્રમના કાર્ય કર્યા હોય તેવા યોદ્ધાઓ. અપી પૂજિતાઃ, શું પૂજ્યા? ઉત્તર પૂજિતાઃ તસ્મસ્ય ક્રિયતામ પૂજા. પૂજ્યતસ્મસ્ય પૂજ્યતસ્મ્ય એટલે કે સૌથી પૂજ્ય હોય તેની. ઉત્તર કહે છે પૂજ્યતઃ એટલે કે પૂજ્યા છે. હવે સૌથી પૂજ્ય હોય તેની પૂજા. પ્રિયતમ પૂજા એટલે પૂજા કરો. પૂજ્યા છે, હવે સૌથી પૂજ્ય હોય તેની પૂજા કરો. રાજા પુત્ર કશ્ય, પુત્ર કોને? ઉત્તર ઇહાત્ર ભવતઃ ધનંજયસ્ય. ઇહાત્ર એટલે કે ઈ વત્તા ભવતઃ ઇહાત્ર ભવતઃ એટલે કે ઈ વત્તા અત્ર ભવતઃ. અહીં આ મહાશયની. રાજા પૂછે છે કે પુત્ર કોની પૂજા કરવી જોઈએ, એટલે કોની એમ પૂછે છે. તો ઉત્તર કહે છે અહીં આ શ્રીમાન અથવા તો મહાશયની. મહાશય ધનંજય એટલે કે ધનંજય નામે 44માં અર્જુન રહેલો હતો, ધનંજયની. રાજા પૂછે છે કથમ ધનંજય ઇતિ, કેમ ધનંજયની? ઉત્તર અથ કિમ, હાજી અત્ર ભવતા સ્મશાનનાથ એટલે કે એ મહાશયે સ્મશાનમાંથી નિજ ધનુ તૂરી, પોતાનું ધનુષ્ય ખૂટે નહીં. તૂરી એટલે કે તૂરીમ ચ અક્ષાયકે ચ એટલે કે ખૂટે નહીં એવા બાણવાળા 2 ભાથાઓ. એ મહાશયે સ્મશાનમાંથી પોતાનું ધનુષ્ય ખૂટે નહીં એવા બાણવાળા 2 ભાથા ચાદાય એટલે કે ચ વત્તા આદાય અને લઈને. એ મહાશયે સ્મશાનમાંથી પોતાનું ધનુષ્ય ખૂટે નહીં એવા બાણવાળા 2 ભાથા લાવીને. ભીષ્મદયા નૃપાઃ ભગ્ના, ભીષ્મ વગેરે રાજાઓને વયમ ચ પરિરક્ષિતાઃ બગાડ્યા અને આપણને બચાવ્યા. એ મહાશયે સ્મશાનમાંથી પોતાનું ધનુષ્ય ખૂટે નહીં એવા બાણવાળા 2 ભાથા લાવીને ભીષ્મ વગેરે રાજાઓને બગાડ્યા અને આપણને બચાવ્યા. રાજા એવમ ઇતત, એ એમ છે. બૃહનલ્લા પ્રસિદ્ધતુ મહારાજઃ. પ્રસન્ન થાઓ મહારાજ, પ્રસન્ન થાઓ મહારાજ, પ્રસન્ન થાઓ.
उत्तर व्यपनयतु शंकाम। उत्तर कहे शंका दूर करो। तर्हि अयं भीमसेनः अयं च राजा युधिष्ठिरः। शंका दूर करो अयम एवं धनुर्धर धनंजय। आज धनुर्धरी धनंजय अर्जुन छे। व्यपनयतु એટલે કે દૂર કરો। उत्तर કહે છે કે શંકા દૂર કરો, आज धनुर्धरी धनंजय अर्जुन छे। बृहन्नला यदि अहम अर्जुनः तर्हि अयं भीमसेनः। जो हूँ अर्जुन छूँ तो आप भीमसेन छे। अयम राजा युधिष्ठिर अयम च राजा युधिष्ठिरः अने आ राजा युधिष्ठिर छे। अभिमन्यु इह अत्र भवन्तः मे पितरः। અહીં આપ મહાશયો મારા વડીલો છો, એટલે કે મેં પિતર એટલે મારા વડીલો મારા પિતા છો। ત્યાં ન ખલો તેનાથી ખરેખર એટલું બોલી અટકી જાય છે અભિમન્યુ। હવે આપણે અભિમન્યુ જે શ્લોક બોલે છે તે જોઈશું। ન ઋષ્યંતિ મયા ક્ષિપ્તા હસ્નંત ચ ક્ષિપંતિ મામ દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ પિતરો યેન દર્શિતાઃ। હવે આપણે અન્વય જોઈશું। મયા ક્ષિપ્તા પિતરઃ મામ હસ્તન ચ તે મામ ક્ષિપંતિ દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ યેન મમ પિતરઃ દર્શિતાઃ। હવે આપણે અપરિચિત શબ્દ જોઈશું। મયા ક્ષિપ્તા એટલે કે મારાથી આક્ષેપ કરાયેલા, અને મામ ક્ષિપંતિ એટલે કે તેઓ મારું અપમાન કરી નાખે છે। તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે અનુવાદ જોઈ લઈએ। મારાથી આક્ષેપ કરાયેલા, મયા ક્ષિપ્તા એટલે કે મારાથી આક્ષેપ કરાયેલા, પિતરઃ મારા કરાયેલા ગુસ્સે થતા નથી, અને એટલે કે મારા વડીલો એટલે અભિમન્યુ એમના વડીલો વિશે કહે છે કે મારાથી આક્ષેપ કરાયેલા ગુસ્સે થતા નથી। મામ હસ્તન ચ અને મને હસી કાઢતા તેઓ મામ ક્ષિપંતિ એટલે કે મારું અપમાન કરી નાખે છે। તેઓ મને અપમાનિત કરે છે। દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ દિષ્ટ્યા એટલે કે સદભાગ્યે ગોગ્રહણમ ગાયોનું સ્વંતમ અપહરણ સુખાંત રહ્યું છે। પિતરઃ દર્શિતા યેન મમ પિતરઃ દર્શિતા એટલે કે જેણે મને મારા વડીલો બતાવ્યા છે। એટલે અહીં વિરાટ રાજાના દરબારમાં અભિમન્યુ અને તેમના વડીલો, અભિમન્યુને ના ખબર હતી પરંતુ તેમના વડીલો છુપાવેશમાં અહીં રહેતા હતા, અને એટલે કહે છે કે ગાયોનું અપહરણ સુખાંત થયું, કારણ કે કૌરવો અહીં ગાયો ભીષ્મ પિતામહ કૌરવો અહીં ગાયોનું અપહરણ કરવા આવ્યા હતા અને અર્જુને તેમને બગાડ્યા હતા। તેથી ઉત્તરને ખબર પડી છે કે આ તો ખરેખર ધનંજય અર્જુન છે। પછી એક ભીમસેન અને યુધિષ્ઠિર પણ કહી દે છે કે એ અર્જુન છે તો હું યુધિષ્ઠિર અને ભીમસેન છું।
એટલે પછી અભિમન્યુને પણ કહે છે, અભિમન્યુને અર્જુન જ પકડી લાવે છે અને અભિમન્યુને છેલ્લે ખબર પડે છે. એટલે અભિમન્યુ કહે છે કે સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત રહ્યું છે, જેણે મને મારા વડીલોને બતાવ્યા છે. એટલે કે અહીં એવું થાય છે કે પાંડવો અજ્ઞાતવાસમાંથી મળી જાય છે અને કૌરવે તેમને અડધું રાજ્ય પાછું 5 દિવસમાં, એટલે કે 5 દિવસમાં મળી જાય છે. અને 5 રાત્રિ અને દિવસ એટલે કે પંચરાત્રમ આ નાટકનું નામ આપ્યું છે. ત્યાર પછી મળી જાય છે અને આ નાટકનો અંત સુખંત આવે છે. ઇતિ ક્રમેણ સર્વાન પ્રણમતિ, એમ કહી વારાફરતી બધાને તે પ્રણામ કરે છે. સર્વે તસ્મે આશીર્વાદનમ વદતિ, બધા તેને આશીર્વાદ આપે છે. અહીં વાત પતે છે અને પાઠ પૂરો થાય છે. એટલે કે અહીં પાઠનો પણ અંત આવે છે. ત્યાર પછી નાટકનો અંત મહાકવિ પાસે સુખાંત રચ્યો છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ. મૂળ મહાભારતમાં આવું જોઈ શકાતું નથી. તેથી સંસ્કૃતમાં મહાકવિ પાસે પોતાનું આખરું સ્થાન વિકટ રૂપ તરીકે ધારણ કર્યું છે તે અહીં આપણે જોઈ શકીએ છીએ. આભાર મિત્રો.